ભારતીય હવાઈ સીમામાં ઘૂસણખોરીની થોડીક જ ક્ષણોમાં ભારતીય હવાઈ દળના સદા સાવત એર ડિફેન્સ રડારે પોતાના સ્ક્રીન પર શત્રુની ભાળ મેળવી લીધી છે. એરબેઝ પર આવેલા ઓપરેશનલ રેડીનેસ પ્લેટફોર્મ પર કોઈ પણ ઇમરજન્સી માટે તૈયાર રખાયેલા ફાઈટર પ્લેનો તથા પાયલોટો ઘૂસણખોરોને આંતરી લેવા વીજળી વેગે પોઝિશન લઈ રહ્યા છે. આ હવાઈ યોદ્ધાઓ આપણા દેશની હવાઈ સીમાઓને અભેદ્ય રાખવા તેનું સતત રક્ષણ કરે છે, તેની અખંડિતતાની ખાતરી આપે છે. આપણા વિશાળ દેશની ધરતી પર ઉગતા સૂર્યનો પ્રકાશ રેલાય તે પહેલાં દરરોજ સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ એરબેઝ પ્રવૃત્તિઓથી ધમધમી ઉઠે છે. આ હવાઈ યોદ્ધાઓ, આ બહાદુર પાયલોટો, ભારતીય હવાઈ સીમાના રક્ષક દેવદૂતો વધુ એક ઘટના સમર દિવસ માટે પોતાને સજ્જ કરી રહ્યા છે. તેઓ આકાશને આવવા જાણે થનગની રહ્યા છે. અને આ બધા એરબેઝ ફાઈટર જેટ પ્લેનોની ધ્રુજાવી નાખતી ગર્જનાઓથી થણધણી ઉઠે છે. હવામાં કે જમીન પર સાધનોની કાર્યદક્ષતા કે આધુનિકતા જે હોય તે ભારતીય વાયુદળના પાયલોટોએ વારંવાર સાબિત કરી બતાવ્યું છે કે મશીન પાછળ બેઠેલા માણસની કાર્યદક્ષતા એ સાચી દ્રઢતા અને વ્યાવસાયિક પ્રશિક્ષણનું સીધું પરિણામ છે. સંપૂર્ણ અસરકારકતા માટે બહુ જરૂરી એવી પોતાની કુશળતાની ધાર કાઢી તેને આત્મસાત કરતા કમાન્ડના તમામ બેઝ પર આ હવાઈ યોદ્ધાઓ શાંતિના સમયમાં વધુ કપરી તાલીમ લેશે અને વધુ પરસેવો પાડે છે. અને આમ હવાઈ યોદ્ધાઓ સહિત આખું એ ભારતીય વાયુદળ સાચા અર્થમાં ભારતીય આકાશનું પહેરેગીર બને છે. શેરને માથે સવા શેર ગણાતું સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ, જેને ટૂંકમાં સ્વેક કહે છે, તે ભારતીય વાયુદળના કુલ 5 કાર્યરત કમાન્ડોમાંનું એક છે. 21 સપ્ટેમ્બર 1972ના રોજ જોધપુર ખાતે પ્રથમ ક્રમના ઓપરેશનલ ગ્રુપ તરીકે ઉભા કરાયેલા આ કમાન્ડનો પાછળથી વ્યૂહાત્મક કારણોસર દરજ્જો વધારવામાં આવ્યો અને 23 જુલાઈ 1980માં તે સ્વેક તરીકે રજિસ્ટર થયું. સ્વેકનું મુખ્યાલય પાછળથી 1988માં જોધપુરથી ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે ખસેડાયું. સ્વેકનું કાર્યકારી ક્ષેત્ર મોટાભાગના રાજસ્થાન, ગુજરાત, સૌરાષ્ટ્ર તથા કચ્છને આવરી લેશે. પુણે તથા અગાઉનું બોમ્બે વ્યૂહાત્મક વિસ્તરણના ભાગરૂપે 80ના દશકના મધ્યમાં આ કમાન્ડમાં આવરી લેવાયા. આ રીતે સ્વેકની અંતર્ગત આવતો વિસ્તાર લગભગ 450 કિલોમીટરની જમીન સરહદ તથા 2400 કિલોમીટરનો સાગરકાંઠો આવરી લેશે, જેમાં દમણ, દીવ, દાદરા અને નગર હવેલીના કેન્દ્રશાસિત પ્રદેશોથી લઈ ગોવા સુધીનો પ્રદેશ પણ આવી જાય છે. ઉપરાંત વીજ મથકો, પેટ્રોલિયમ તથા અણુ સંશોધન કરતા કેટલાક અતિ મહત્વના મથકોની હવાઈ સુરક્ષા માટે પણ આ કમાન્ડ જવાબદાર છે. સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ ભારતીય વાયુસેના કા એક મહત્વપૂર્ણ ઓપરેશનલ કમાન્ડ હૈ. જો મેરે યુનિટ્સ હૈ, મેરે સ્ટેશન કાફી સારે ઇમ્પોર્ટન્ટ સ્ટેશન્સ હૈ, વો એર ડિફેન્સ એક્ટિવિટીઝ મે લગે રહેતે હૈ દિન રાત. વો વૈસે પીસ ટાઈમ ટ્રેનિંગ ભી કરતે હૈ. યહાં હમારી ઇમ્પોર્ટન્ટ રેન્જેસ હૈ ઇસ એરિયા મે, જૈસે કે સરમત, પોખરણ ઓર પોરબંદર એર ટુ એર રેન્જ હૈ. સારી દૂર દૂર સે સ્કવાડન આકે યહાં અપની ટ્રેનિંગ કરતે હૈ. ઓર પીસ ટાઈમ મે ઓર ભી આપ જાનતે હૈ
जो एड टू सिविल अथॉरिटी में हमारे यूनिट्स लगे रहते हैं, जनवरी 2001 के अर्थक्वेक के दौरान भुज स्टेशन से जो राहत का कार्य किया गया था उसके बारे में तो मेरे ख्याल सारा मुल्क जानता है और ये लगा रहता है। अभी रिसेंटली जो इस बारिशें हुई थी दमन के आसपास, वहाँ से रेस्क्यू किए गए थे बहुत सारे टूरिस्ट हमारे एयरफोर्स के जहाज़ों ने। और बहुत टाइम में आप जानते हैं कि एयरफोर्स ही एक सर्विस है जो कि बहुत जल्दी अपनी एक्शन स्टेशंस पे आ जाती है, और ये ही काम हमारा कारगिल में भी हुआ था और ऑप पराक्रम में भी इसी तरह हुआ था। और हमारी क्षमता जो मॉडर्न टेक्नोलॉजी आई है और आ रही है उससे और भी बढ़ रही है, और मुझे विश्वास है कि जो मेरे यूनिट्स हैं मेरे कमांड के वो अपने कार्य में और ऑपरेशंस में बहुत कैपेबल हैं और अब पूरा उतरेंगे। जय श्री वर्ते विरम, એટલે કે વીરને વિજય પ્રાપ્ત થાવના મુદ્રાલેખને વરેલ આ કમાન્ડનો ભૂતકાળ ભવ્ય છે। 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ સમયે લોંગેવાલાના રણની રેત ઉપર ચાર હન્ટર એરક્રાફ્ટ રાજસ્થાનના જેસલમેર એરબેઝ પરથી શૂરવીર પાયલોટોએ ઉડાવ્યા અને પાકિસ્તાની ટેન્કોની એક આખી રેજિમેન્ટની ત્યાં કબરો ખોદાઈ ગઈ। આજે લોંગેવાલા પાસે ઉભેલી આ એકલ પાકિસ્તાની ટેન્ક શૂરવીર પાયલોટોની એ ઐતિહાસિક સિદ્ધિનું પ્રમાણ છે। આ એ જ બેઝ છે જ્યાં ભારતીય વાયુદળના બધા પાયલોટ દર વર્ષે પોખરણ પાસે આવેલી વાયુદળની સૌથી વિશાળ એર ટુ ગ્રાઉન્ડ રેન્જ પર ભેગા થાય છે, જ્યાં તેઓ ફાયર પાવર નિદર્શનના ભાગરૂપે પોતાના બોમ્બાર્ડિંગમાં અચૂક નિશાન તાકવાની કુશળતાનું પ્રદર્શન કરે છે। દુશ્મનને ચેતવણી રૂપ આ પ્રદર્શન યાદ અપાવે છે કે આ અક્ષમ્ય ઘાતક શક્તિથી બચવાનો કોઈ રસ્તો નથી। દળના વિવિધતાસભર શસ્ત્રાગારમાં તથા તેના આધુનિક ફાઇટરો અને શસ્ત્ર મથકોમાં જોઈએ તો બહુમુખી MiG-21 છે, શક્તિશાળી MiG-23 અને MiG-27 વિમાનો છે, ટ્વિન એન્જિન ડીપ પેનિટ્રેશન જેગવાર સ્ટ્રાઇક એરક્રાફ્ટ છે, મજબૂત MiG-29 છે અને ભારતીય વાયુદળમાં સૌથી નવીનતમ પ્રવેશ પામનાર ભવ્ય Su-30 MKIs છે। આ જેટ વિમાનો નિયમિતપણે નૈઋત્ય આકાશમાં ઉડતા જોવા મળે છે, તેમની પ્રચંડ ગર્જનાઓ અને વીજવેગી છટાઓ એવા પ્રભાવી દ્રશ્યો રચે છે જે દેશના યુવાનોને સતત પ્રેરિત કરતા રહે છે। પણ ભારતીય વાયુદળમાં એવું શું છે જે માટે એક યુવાન આવી પડકારરૂપ કારકિર્દી પસંદ કરે છે? મારા ઘણા ભાઈબંધ છે અમદાવાદમાં કે જે ન્યૂઝપેપરના એડિટર છે, જે એન્જિનિયર્સ છે, ડૉક્ટર્સ પણ છે, અને અમે બધા જ્યારે બેસીને વાત કરીએ છીએ ત્યારે એક જ વાત બહાર નીકળે છે કે ભાઈ તું ફ્લાઇંગ કેવી રીતે કરે છે, અને જ્યારે હું એમને સમજાવું છું કે હું આ રીતે ફ્લાઇંગ કરું છું આ રીતે કરું છું, અને એ લોકો કહે છે કે તારા કામમાં કેટલું સેટિસ્ફેક્શન છે કે તું જે તને ફાવે છે તને ગમે છે તું એ કરે છે અને તને એનો પગાર મળે છે, એટલે કે આ નોકરી તો કહેવાય જ નહીં, કારણ કે ગુજરાતીઓ મને એટલું ખબર છે એ લોકોને નોકરી કરવાનું નથી ગમતું, બરાબર,
અને એટલે કહું છું કે વેન યુ જોઈન ધીસ પ્રોફેશન ઇટ ઇઝ સમથિંગ યુ વોન્ટ ટુ ડૂ, તમને એ મળે છે કરવાનું કે જે તમને ગમતું હોય છે, એટલે દેટ ઇઝ વાય યુ શુડ જોઈન ધી એરફોર્સ એઝ અ પાયલટ એઝ વેલ એઝ અ ટેકનિશિયન. મેં ખુદ 33 વર્ષ પહેલે અમદાવાદ સે સેન્ટ ઝેવિયર્સ કોલેજ મેં ઇન્ડિયન એરફોર્સ જોઈન કરી હતી. મેં કોઈ ઇસ બાત કા બહોત ગર્વ હૈ. પણ તમે સ્ટેબલ લાઈફ જુઓ, ક્વોલિટી ઓફ લાઈફ જુઓ, તો એરફોર્સ કે કોઈ પણ આર્મ ફોર્સિસ વધારે સારા છે. તો એકચ્યુઅલી એરફોર્સ કે આર્મ ફોર્સિસ કોઈ એવા પબ્લિસિટી કેમ્પેન કરે સ્કૂલોમાં, એકચ્યુઅલી જ્યાં પહેલી ઇમ્પ્રેશન પડે છે નાના છોકરા ઉપર, વી શુડ ટાર્ગેટ ધોઝ પીપલ. અને મેં જોયું છે કે ગુજરાતી લોકો પાસે દિમાગ બહુ હોય છે. એક પાયલટને જોશ કરતાં વધારે દિમાગ જોતું હોય છે, એટલે હી કેન અપ્લાય હિઝ માઇન્ડ, બરાબર. એન્ડ વેન હી અપ્લાયઝ હિઝ માઇન્ડ હી કેન ડૂ વન્ડર્સ વિથ ધીસ મશીન. સ્વેગ પાસે અતિ આધુનિક ફાઇટર જેટ વિમાનો તો છે જ, પણ સાથે સાથે નવા જોડાયેલા ફાઇટર પાયલોટોને ફ્રન્ટ લાઇન ઓપરેશનલ સ્ક્વોડ્રન માટે તૈયાર કરવાની જવાબદારી પણ કમાન્ડના માથે છે. આ યુવા પાયલોટો મિગ 21 એરક્રાફ્ટ થકી મિગ ઓપરેશનલ ફ્લાઇંગ ટ્રેનિંગ મેળવે છે. વિમાન નામના એક ઉડતા યંત્રમાં વિશ્વાસ સાથે પોતાના પ્રશિક્ષકોમાં ભરપૂર શ્રદ્ધા તેમને વ્યાવસાયિક શિષ્ટતાના અપેક્ષિત સ્તર સર કરવા પ્રેરે છે. સફળ હવાઈ કામગીરીના અન્ય મહત્વના મુખ્ય સહયોગી છે વાયુરક્ષા પ્રણાલી, એર ડિફેન્સ સિસ્ટમના સંચાલકો. ભારતીય વાયુદળની આંખો ગણાતા આ સંચાલકોનું કામ છે મિલિટરી કે સિવિલ કોઈ પણ પ્રકારની હવાઈ હિલચાલ પર ચાંપતો પહેરો રાખવાનો. રડાર, ફાઇટર વિમાનો અને જમીનથી હવામાં વાર કરતા મિસાઇલો ધરાવતું એર ડિફેન્સ નેટવર્ક દેશની વ્યૂહાત્મક સુરક્ષા અખંડિત રહે તે સુનિશ્ચિત કરે છે. માત્ર ફાઇટર વિમાનો જ કમાન્ડની ઓપરેશનલ સજ્જતામાં યોગદાન આપે છે એવું નથી. અન્ય વિમાનોમાં બહુમુખી Mi-8 અને Mi-17 1V હેલિકોપ્ટરો પણ છે. વાયુદળનું આ કમાન્ડ ભારતીય સેના સાથે મળી નિયમિતપણે ખાસ હેલિકોપ્ટર ઓપરેશનો પણ કરે છે. ઉડવાનું હોય કચ્છની સૂકી ધરતીના વિશાળ પટ પર કે કાળઝાળ રણ પર કે પછી દરિયા પર ઓપરેશનલ સોટી હોય, આ હવાઈ યોદ્ધાઓ પ્રત્યેક કામમાં પડકારો ઝીલવા માટે તાલીમ પામેલા હોય છે. કુદરતી હોનારો તો નાગરિક બચાવ કામગીરી અને નાગરિક સત્તાવાળાઓને મદદરૂપ બનવું એ તેમની અનેક પરોપકારી ભૂમિકાઓમાંની એક છે. હમ રોજ ટ્રેન કરતે હૈ અપને આપ કો લડાઈ લડને કે લિયે, લેકિન પીસ ટાઈમ મે સિવિલ અથોરિટીઝ કો અસિસ્ટ કરને કે લિયે હેલિકોપ્ટર્સ કો યુઝ કિયા જાતા હૈ, જિસમે હમ જાકે ઉનકો હેલ્પ કરતે હૈ ફ્લડ રિલીફ મે ઓર કિસી એસે ઓપરેશન મે જિસમે ઉનકો હમારી જરૂરત હો. એસે હી એક ઓપરેશન મે 3 અગસ્ત કો હમકો બહોત શોર્ટ નોટિસ પે બતાયા ગયા કે વહાં પે 15 ટૂરિસ્ટ હૈ જો એક હોટેલ કે ટોપ પે 18 ઘંટે સે સ્ટ્રેન્ડેડ થે ઓર ઉનકો નિકાલના થા. હમને કરીબ 2 બજે 3 અગસ્ત કો ઉડાન ભરી દમન સે સિલવાસા કે લિયે. હમને સારે ટૂરિસ્ટ કો વહાં પે ઢૂંઢા ઓર 4 ઘંટે કી ફ્લાઇંગ મે હમને ઉન સારે ટૂરિસ્ટ કો વહાં સે નિકાલા જિસમે 6 જેપનીઝ ઓર 1 કેનેડિયન ટૂરિસ્ટ ભી થે. કમાન્ડના બહુ ઉપયોગી ચેતક હેલિકોપ્ટરો શત્રુ ક્યાં અને કેટલા છે તેની તપાસ કરવાની
બચાવ તથા ભોગ બનેલાઓને યોગ્ય સ્થળે ખસેડવાના કામો પણ કરે છે. સેનાની ત્રણ પાંખમાં ભારતીય વાયુદળ પ્રથમ સેવા હતી કે જેણે પોતાને ત્યાં સ્ત્રીઓને પ્રવેશ આપ્યો. તેઓ પોતાના પુરુષ સાથીદારોના ખભા સાથે ખભા મિલાવી આગેકૂચ કરી રહી છે. ભારતીય વાયુદળ સૌને પડકારરૂપ તકો આપે છે, જેના થકી તેમાંના ઘણા લોકોએ ઉડ્ડયનના ઇતિહાસમાં પોતાની અમિટ છાપ છોડી છે. પિછલે સાલ મેં યહાં પર એરેસ ઇન્ડિયા જો એરોનોટિકલ સોસાયટી ઓફ ઇન્ડિયા કી તરફ સે બનાઈ ગઈ થી ઉસમે પાર્ટિસિપેટ કિયા. યે રેસ હમને ગોવા સે લેકે નાગપુર તક કરી ઓર કરીબન 70 એરક્રાફ્ટ પૂરે ઇન્ડિયા સે પાર્ટિસિપેટ કરે ગયે થે, જિસમે હમને હેલિકોપ્ટર સ્ટ્રીમ મે હમ ફર્સ્ટ પ્રાઇઝ હમને ઇસમે લિયા. મેરા સબસે યાદગાર જો ટેન્યોર હે વો લે મે રહા હે, જહાં મેં સિયાચિન મેં અપની ફ્લાઈ ક્યા હે ઓર ઉડાન ભરી હે. મેં વહાં પે મેં ફર્સ્ટ લેડી પાયલટ થી જો વહાં પે પોસ્ટિંગ પે ગઈ થી, એન્ડ બિકોઝ ઓફ દેટ કાફી પ્રેશર્સ થે મેરે પે, બિકોઝ આઈ હેડ ટુ પ્રૂવ માય સેલ્ફ. અગર આપકો કુછ હટકે કરના કી ચાહત હૈ, કુછ અલગ કરના ચાહતે હૈ, અગર આપકો એક એસા કરિયર ચાહીએ જહાં પે ચેલેન્જીસ હૈ, જહાં પે સેલ્ફ જોબ સેટિસ્ફેક્શન હૈ, જહાં પે એડવેન્ચર હૈ, તો આઈ થિંક યે બિલકુલ રાઇટ કરિયર હૈ ચૂઝ કરને કે લિયે. બિકોઝ યહાં પે આકે આપકો અપના સેલ્ફ ડેવલપમેન્ટ મેં બહોત મદદ મિલતી હૈ, ઓર આપકો ખુદ પતા ચલતા હૈ કે આપકી જો કેપેબિલિટીઝ હૈ વો ઇતની હૈ કે આપ જિતના એક્સપ્લોર કરે વો કમ હૈ. તો આઈ થિંક અગર આપકો જોઈન કરના હૈ ઓર અગર ફ્લાઇંગ મેં આપકો દિલચસ્પી હૈ, તો ઇસસે બઢિયા કરિયર આપકો કહીં નહીં મિલેગા. કમાન્ડનો એવરો ટ્રાન્સપોર્ટ વાયુ કાફલો નિયમિત કોમ્યુનિકેશન ફરજો બજાવે છે તથા મોટા પાયે સૈનિક ટુકડીઓના સ્થળાંતર વગેરે જેવા કામો નિભાવે છે. આ હવાઈ અશ્વોએ હંમેશા દેશના સ્વયંસેવકો તરીકેની જવાબદારી નિભાવી છે. ભુજમાં ધરતીકંપ પછીના રાહત કાર્યમાં એવરો વિમાનો તુરંત કાર્યશીલ થઈ રાહત સામગ્રી તથા દવા વગેરે પહોંચાડવાના કામે અને માદા જખમી લોકોને અન્ય શહેરો સુધી પહોંચાડવાના કામે લાગી ગયા હતા. વાયુદળની દરેક કામગીરીમાં પ્રશિક્ષણ અને ઉડ્ડયન પ્રવૃત્તિઓ મોખરે રહે છે, તો મેન્ટેનન્સ બ્રાન્ચના સમર્પિત એન્જિનિયરો તથા લોજિસ્ટિશિયનો, પછી તે અધિકારી હોય કે તજજ્ઞ, આ ઉડતા યંત્રોની અસરકારક કાર્યદક્ષતાનો પડદા પાછળનું બળ છે. આ એરમેનો કે જેઓ સર્વશ્રેષ્ઠ વ્યવસાયિકોમાં ગણાય છે, તેઓ સુનિશ્ચિત કરે છે કે એરક્રાફ્ટ તથા સાધનો શ્રેષ્ઠ કામગીરી આપતા રહે. અતિ આધુનિક સગવડો, સાધનો તથા આધુનિક એન્જિનિયરિંગ તકનીકો સહિત તેઓ વાયુદળની પ્રત્યેક ઉડ્ડયન પ્રવૃત્તિની કરોડરજ્જુ છે. આજનો યુગ છે માહિતી વિસ્ફોટનો, અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી દરેક ક્ષેત્રમાં આગળ પડતો ભાગ ભજવી રહી છે. આ મુદ્દાને ધ્યાનમાં રાખી કેટલાક સમર્પિત વ્યાવસાયિકોએ ભારતીય વાયુદળની કામગીરીની અસરકારકતાને વધારવા ઘણી બધી પ્રણાલીઓનું સ્વયં સંચાલન ઓટોમાઇઝેશન શરૂ કર્યું છે. રેલી તથા જાગૃતિ અભિયાનો એ માનવ સંસાધન વિભાગ દ્વારા આ વિસ્તારમાં થતી નિયમિત પ્રવૃત્તિઓ છે. પરિણામે કચ્છના અંતરિયાળ ગામમાં વસતો ગ્રામવાસી પણ વાયુદળ વિશે માહિતગાર છે. એરફોર્સ વધારે તો કદાચ નહીં ખબર હોય, પણ ટૂંકમાં એટલું છે કે આપણે હિન્દુસ્તાનની સેવા માટેની એક હિન્દુસ્તાનનો કોઈ આપણા દુશ્મનને સામનો કરવા માટે આ એરફોર્સ સેવા કરે છે. એટલે સેવા એટલે ક્યારેય પણ કંઈ દુશ્મન આપણા દેશ ઉપર આવી ચડે તો આ લોકો પાસે બધી સેવાઓ છે, વિમાન છે, બધા ગન મશીન એવા બધા છે, જે લોકોથી એ લોકોને ખબર પણ પડી શકે છે અને એ લોકો આપણા દુશ્મનોનો સામનો પણ કરી શકે છે. છવ્વીસમી જાન્યુઆરી 2001 સવારે 8:32 દેશ આખો પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં મશગુલ હતો ત્યારે ગુજરાતના કચ્છ પ્રદેશમાં અતિ તીવ્ર ધરતીકંપ સ્વરૂપે એક દુર્ઘટના ત્રાટકી
અને માનવ જાતિને રસોડી ગઈ, જિંદગીઓ તબાહ થઈ ગઈ અને મકાનો ધરાશયી. ભુજના એરબેઝે ઘણા હવાઈ યોદ્ધા આ દુર્ઘટનામાં ગુમાવ્યા, પણ વિચલિત થયા વગર બેઝે ફરીથી બેઠા થઈ દુનિયાભરમાંથી રાહત સામગ્રીઓ લાવતા વિમાનો માટે ઉતરાણ સુવિધા ઊભી કરી દીધી. 230 ટનથી વધુ રાહત સામગ્રીઓ ત્યાં ઉતારી શકાઈ તથા 700 લોકોને જુદા જુદા શહેરની હોસ્પિટલોમાં ખસેડાયા. વોર મેં કામ કરના ઓર ઉસ સમય જબ અર્થક્વેક આયા ઉસ સમય યહાં પર કામ કરના યે એક હી તરહ કા બાત હૈ. હમને કાફી લોગો કો રબલ્સ મેં સે નિકાલા હૈ. એર સ્પેસ મેં પૂરે દિન હવાઈ જહાજ થે ઓર યહાં પર બહોત સારા એડ આયા થા દૂસરી જગહ સે જિસકો એરફોર્સ સે સબ જગહ પે ડિસ્ટ્રીબ્યુટ ભી કિયા ગયા. આજે ભુજ એરબેઝ પુનઃ સંપૂર્ણપણે ટટ્ટાર ઉભો છે. હવાઈ યોદ્ધાઓની અંગત દુઃખદ ઘટનાઓ ભૂલી દેશની સેવા કાજે દ્રઢ મનોબળના પ્રતીક સમાન હવાઈ યોદ્ધાઓ માટે શિસ્ત તેમના રોજિંદા જીવનનું અવિભાજ્ય અંગ છે. તો મિલિટરી ડ્રીલ અને પરેડ પણ એરબેઝ પર નિયમિતપણે થતી રહે છે. આ વાદળી વર્દીમાં સજ્જ યુવાનો એક સાથે આગેકૂચ કરવામાં ગર્વ અનુભવે છે. એક તંદુરસ્ત શરીર અને મક્કમ દિમાગ અહીં આ રીતે સજ્જ રખાય છે. સામૂહિક શારીરિક પ્રશિક્ષણ અને આઉટડોર પ્રવૃત્તિઓથી મૈત્રી અને ભાઈચારાનો સ્વભાવ કેળવાય છે. આઉટડોર રમતોથી ઇન્ડોર રમતો સુધી દરેક વ્યક્તિને અહીં મનપસંદ રમત કે શોખમાં આગળ વધવાની તક મળે છે. અને જે ધાર્યા નિશાન પાડવા માંગે છે તેને માટે કમ્પ્યુટર સંચાલિત ઇન્ડોર રેન્જ પણ અહીં છે. આ વાદળી વર્દીમાં સજ્જ જવાનો માટે પરંપરા, સેવા અને શિષ્ટાચાર ઘણું મહત્વ ધરાવે છે. જ્યારે તેઓ મેસમાં આરામદાયી સમય વ્યતીત કરતા હોય કે નિયમાનુસાર આચાર નિભાવતા હોય, તેઓ પરંપરા જીવંત રાખે છે. કમાન્ડના બધા એરબેઝ આત્મનિર્ભર ટાઉનશીપ સમાન છે. કેમ્પસમાંના કેન્દ્રીય વિદ્યાલયો, એરફોર્સ શાળાઓ, નર્સરી શાળાઓ વગેરે સુનિશ્ચિત કરે છે કે બાળકો તેમના મા બાપ કે શિક્ષકોની દેખભાળથી ક્યારેય વંચિત ન રહે. સ્ટેશન મેડિકેર સેન્ટરો આધુનિક સવલતો અને સુશિક્ષિત ડોક્ટરો ધરાવે છે, જે તેમની આરોગ્ય જરૂરિયાતોનું ધ્યાન રાખે છે. પણ વાયુદળના કોઈ પણ વ્યક્તિની જિંદગી અધૂરી છે. એરફોર્સ વાઇવ્સ વેલફેર એસોસિએશન અફવાએ ભજવેલી કામગીરીના ઉલ્લેખ વગર, અફવા જેણે ભારતીય વાયુદળના સામાજિક તાણાવાણાને મજબૂત કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. અફવા એસી ઓર્ગેનાઇઝેશન હે જો હમારે એરફોર્સ પર્સનલ કે પરિવાર કો દેખભાળ કરતે હે, ફિર હમ લેડીઝ કા હેલ્થ કા ભી દેખભાળ કરતે હૈ. અમુક બેઝ પર ઉભા કરવામાં આવેલા વોટર ડિસેલિનેશન પ્લાન્ટ વરદાન સમાન સાબિત થઈ રહ્યા છે. યે એક તરહ સે ડેઝર્ટ એરિયા હૈ તો યહાં પર જો વોટર હૈ વો સલાઇન વોટર હૈ તો પીને કે લિયે સબકે લિયે હેલ્થ કે લિયે બહોત જ્યાદા પ્રોબ્લેમ રહેતા હૈ. તો ઇસસે આઈ મીન મેરે જો જિતને પર્સનલ્સ હૈ યહાં પર લેડીઝ હૈ, બચ્ચે હૈ, પાયલટ્સ હૈ, સબકી હેલ્થ કે લિયે બહોત હી અચ્છા રહેગા. ઓકે પહેલે આઈ મીન ઇસસે બીમારીયાં ભી બહોત બઢ જાતી હૈ સલાઇન વોટર પીને સે ઓર કાફી કેસીસ ભી એસે આયે થે અર્લિયર હમારે પાસ. તો આઈ થિંક ઇસસે હેલ્થ ઇમ્પ્રૂવ હોગી એઝ વી સે દેટ હેલ્થ ઇઝ વેલ્થ. જો વિડોઝ હૈ હમારે એરફોર્સ પર્સનલ કો હમ ઉનકો પૈસે દેતે હૈ, હમ કોશિશ કરતે હૈ ઉનકો કામ દિલવાને કે લિયે ઓર અપને આપ કો બઢાને કે લિયે હમ ટેલરિંગ ક્લાસીસ કરતે હૈ, હમ કાઉન્સલિંગ દેતે હૈ હમારે સંગનીઝ કો જો ઉનકે આપ ઘર કા પ્રોબ્લેમ હૈ, બચ્ચોં કા પ્રોબ્લેમ હૈ ઓર કભી કભી બહાર કે ગાંવ કો ભી અડોપ્ટ કરતે હૈ. મહિલા સાક્ષરતા અભિયાન જો હમને ચલાયા હુઆ હૈ યહાં પે કરીબ 53 લેડીઝ આતે હૈ અભી ઓર
साथ साथ लेडीज़ के अलावा हमारे आसपास जो सर्वेंट्स के जो बच्चे हैं वो भी इस अभियान में शामिल है। શાંતિ સમયની ઉડાન હોય કે પછી દેશની હવાઈ સીમાના સંરક્ષણની તૈયારી હોય કે પછી ધરતી પર એક સૌજન્યશીલ પુરુષ, ભારતીય વાયુદળના સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડે પ્રદેશના રંગીન અને જીવંત સામાજિક તાણાવાણા સાથે પોતાને વણી લીધું છે. હવાઈ યોદ્ધાઓ પોતાના કામ પાછળ પોતાની આજ સમર્પિત કરી રહ્યા છે આપણા સૌની આવતીકાલ કાજે. વધુ મહત્વની વાત એ છે કે તેમને માટે પોતાના ગણવેશના ગર્વ સાથે પોતાનો વ્યવસાય સાચે જ મુઠ્ઠી ઉંચેરો લાગે છે. ભારતીય આકાશમાં થતી પ્રત્યેક ઉડાન આપણા રાષ્ટ્રના મિજાજનું પ્રતીક છે. તે પ્રતીક છે ટચિંગ ધ સ્કાય વિથ ગ્લોરીના મુદ્રાલેખને વરેલા મહાન લડાયક બળ ભારતીય વાયુદળનું.